રખડતા ઢોર મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કડક કાર્યવાહી હાથ ધરી છે. ઘાટલોડિયા વિસ્તારની વાત કરીએ, રખડતા ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી. કોર્પોરેશનની ટીમે રસ્તા પર રખડતી રંજાડને ડબ્બે પૂરી હતી. આ કાર્યવાહીમાં પોલીસને પણ સાથે રખાઈ હતી. સમગ્ર એમસી તંત્ર છે તે હરકત આ ઢોર પકડ્યા છે અને ઘાટલોડિયા પૂરો વિસ્તાર લીધેલો છે અને પૂરા વિસ્તારમાં કામગીરી કરેલી છે. કોર્પોરેશનના કુલ 20 કર્મચારી છે અને SRP 20 છે અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની 3 મોબાઈલ વાન હતી અમારી પાસે. તો કોર્પોરેશને ઢોર પકડવાની કાર્યવાહી હાથ ધરી. અંકુર વિસ્તારમાં પણ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો રખડતા ઢોરના કારણે અનેક અકસ્માત થાય છે, ઘણા બધા લોકોએ જીવ પણ ગુમાવ્યો છે, તો નાના બાળકો પણ ઈજાગ્રસ્ત થાય છે, જેને લઈને રખડતા ઢોરને લઈ હવે ઝુંબેશ હાથ ધરાય છે. તો રખડતા ઢોર પકડવાનો મામલો છે. એમસી ઢોર અંકુશ વિભાગની કામગીરી છે. અલગ અલગ 8 ટીમ બનાવી અને કામગીરી હાથ ધરાઈ છે. SRP અને પોલીસ ટીમને સાથે રાખી અને કામગીરી કરાઈ રહી છે. હુમલો થવાની ઘટના રોકવા માટે પગલાં લેવાઈ રહ્યા છે. વિસ્તારમાં કોર્પોરેશનની ટીમ જ્યારે ઢોર પકડવા ગઈ એની ઉપર એક પ્રકારનો હુમલો થયેલો હતો. પણ આવા હુમલાઓથી અટકી અને જો કોર્પોરેશન પોતાની કાર્યવાહી અટકાવી દે તો જાહેર જાનમાલનું વધારે જોખમ થાય. એટલા માટે કોર્પોરેશન અને પોલીસની સાથે મળીને અને વધારે દ્રઢતાપૂર્વક વધારે તાકાત સાથે અમે લોકો ફરીથી એ વિસ્તારમાં ગયા અને જેટલા પશુઓને પશુ માલિકો છોડાવી ગયા હતા એ અમે એમની પાસેથી પરત લીધા.